હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 23મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારના આપણા ઓફિશિયલ લોગો વાળી એપ્લિકેશન પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. હાલમાં જન્માષ્ટમીની ઓફર ચાલે છે. તમામ જેટલા પણ સબ્જેક્ટ છે આ તમામ સબ્જેક્ટ ઉપર અત્યારે 50% ડિસ્કાઉન્ટ છે. તો જેમને પણ અનુકૂળતા હોય તમારે જે પણ સબ્જેક્ટ પરચેસ કરવો છે એ તમે કરી શકો છો. શરૂ કરશું આજનો વિડીયો શરૂ કરતા પહેલા એક ક્વેશ્ચન હું તમને પૂછીશ, જેનો આન્સર આપશો મને કોમેન્ટમાં. ક્વેશ્ચન એવો છે કે હાલમાં તારંગા હિલ અંબાજી આબુ રોડની નવી રેલ લાઇન છે એને મંજૂરી મળી છે. આ રેલવે લાઇનની કુલ લંબાઈ કહેવાની છે. માત્ર હવે તમારે ખાલી આ પ્રશ્નનો આન્સર નથી આપવાનો. લાસ્ટ લેક્ચરની અંદર છે આપણે જેટલું પણ આ ટોપિક વિશે ડિસ્કશન કરેલું છે, તમને જેટલું પણ યાદ આવે મૌખિક રીતે તમારે કોમેન્ટમાં આન્સર આપવાનો પૂરો પ્રયત્ન કરવાનો છે. શરૂ કરીએ હવે આજનો વિડીયો 23મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જે તમિલનાડુ દિવસ, આ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો આ વર્ષે 2022માં તમિલનાડુના જે મુખ્યમંત્રી છે એમ.કે. સ્ટાલિન, તેમણે સૌથી પહેલી વખત છે આ દિવસની ઉજવણીની જાહેરાત કરેલી. આ દિવસ ઉજવ્યો 18મી જુલાઈએ. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં તમિલનાડુની સરકારે છે 18મી જુલાઈનો જે દિવસ છે એને તમિલનાડુ દિવસ તરીકે ઉજવવાનું જાહેર કર્યું. હવે પછી દર વર્ષે તમિલનાડુ દિવસ ક્યારે ઉજવાશે? તો કે 18મી જુલાઈએ. જાહેરાત કોણે કરી? તમિલનાડુના મુખ્યમંત્રી એમ.કે. સ્ટાલિને. રાજ્યપાલ ત્યાં આર.એન. રવિ છે. તો થોડુંક તમિલનાડુની હિસ્ટ્રી પણ જોઈ લઈએ. જ્યારે ભારત આઝાદ થયું બરાબર, તો એ વખતે તમિલનાડુ રાજ્ય છે બરાબર, એ ઓળખાતું હતું મદ્રાસ પ્રેસિડેન્સી તરીકે. એના પછી રાજ્ય પુનર્ગઠન આયોગ આવ્યો, રાજ્ય પુનર્ગઠન અધિનિયમ આવ્યો. તો એ અધિનિયમ પ્રમાણે છે 1 નવેમ્બર 1956ના રોજ છે હાલનું જે તમિલનાડુ રાજ્ય છે એ મદ્રાસ સ્ટેટ નામથી અથવા તો મદ્રાસ રાજ્ય નામથી ઓળખાતું હતું. તો તમિલનાડુ નામ ક્યારે મળ્યું આને, મદ્રાસને? તો તમિલનાડુ નામ મળ્યું 18મી જુલાઈ 1967ના રોજ. 18 જુલાઈ 1967નો જે દિવસ છે મદ્રાસ રાજ્યનું નામ બદલી અને પછી પાછળથી એનું નામ કરવામાં આવેલું તમિલનાડુ, 18મી જુલાઈ 1967ના રોજ. બરાબર. તો આવા કયા કયા રાજ્ય છે જેના નામ બદલેલા છે? પેલા ઓડિશા છે બરાબર, એ ઓરિસ્સા અથવા તો ઉરિસ્સા તરીકે ઓળખાતું હતું બરાબર. એના પછી પુડુચેરી છે, પેલા પોંડિચેરીના નામથી ઓળખાતું હતું. આવા કેટલાક રાજ્ય છે જેના નામમાં થોડા ઘણા ફેરફાર કરવામાં આવેલા છે બરાબર. અને બાકી 18મી જુલાઈ છે હવે પછી છે આ દિવસ છે એને તમિલનાડુ દિવસ તરીકે ઉજવવામાં આવશે બરાબર. તો આટલી માહિતી એમાંથી યાદ રાખીશું. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ એફઆઈએચ મહિલા હોકી વિશ્વકપનું ટાઇટલ કોણે જીતેલું છે? એફઆઈએચ મહિલા હોકી વિશ્વકપ છે બરાબર, આનું આયોજન હમણાં જ થયેલું હતું અને આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતેલું છે નેધરલેન્ડે. તો અત્યાર સુધીમાં સૌથી વધુ વખત, કુલ 9 વખત છે નેધરલેન્ડ આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીતી ચૂક્યું છે. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં એફઆઈએચ મહિલા હોકી વિશ્વકપનું આયોજન થયેલું હતું. નેધરલેન્ડ અને સ્પેન બંને દેશોમાં આનું આયોજન કરવામાં આવેલું હતું. તો હોસ્ટ કન્ટ્રી અથવા તો આયોજન કરનાર દેશ કયો હતો એવું પૂછે આમાં, તો યાદ રાખજો નેધરલેન્ડ છે બરાબર. એ આમાં નેધરલેન્ડ અને સ્પેન બંને આનું આયોજન કરેલું હતું. બીજું એવું પૂછે કે હાલમાં જ આનું કેટલામું સંસ્કરણનું આયોજન કરવામાં આવેલું હતું? તો યાદ રાખજો 15મા સંસ્કરણનું આયોજન કરવામાં આવેલું હતું. અને આ ટુર્નામેન્ટનું 9મું ટાઇટલ છે નેધરલેન્ડે મેળવેલું. અત્યાર સુધીમાં 9 વખત નેધરલેન્ડે આ ટાઇટલ જીતેલું છે. શરૂઆત આની થઈ હતી 1972 આસપાસ થઈ હતી બરાબર, અને 1972માં પણ નેધરલેન્ડે સૌથી પહેલું ટાઇટલ જીતેલું. ઓકે, બાકી વાત કરું તો હવે પછી આનું આયોજન દર 4 વર્ષે થાય આનું આયોજન. હવે પછી થશે 2026. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, વર્લ્ડ બ્રેઇન ડે વિશ્વ મગજ દિવસ આ ક્યારે ઉજવાયેલો? આ હમણાં જ ઉજવાયેલો, ગઈકાલે ગયેલો 22 જુલાઈ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. 22 જુલાઈનો રોજ છે વિશ્વ બ્રેઇન દિવસ અથવા તો વિશ્વ મગજ દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. 2022 માટેની આની થીમ શું રાખવામાં આવેલી છે? ક્વેશ્ચન એવો પૂછે તો બ્રેન હેલ્થ ફોર ઓલ આ એની થીમ છે બરાબર. અને આની ઉજવણી કોણ કરે છે? વર્લ્ડ ફેડરેશન ઓફ ન્યુરોલોજી. વર્લ્ડ ફેડરેશન ઓફ ન્યુરોલોજી દ્વારા છે એની ઉજવણી કરવામાં આવે છે. 22 જુલાઈ 1957ના રોજ છે આની સ્થાપના થઈ હતી.
તો એમના દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે. મગજના સ્વાસ્થ્ય પ્રત્યે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. બરાબર. તો વર્લ્ડ ફેડરેશન ઓફ ન્યુરોલોજી દ્વારા આ દિવસ. ચાલો, આ પણ બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે અને આ ખૂબ જ ચર્ચામાં આવી ગયું છે. આ તો કદાચ અહીંથી ક્વેશ્ચન પૂછાઈ શકે. FIH, AOA અને IOA અને IOC આ તમામ સંસ્થાઓના પદ ઉપરથી રાજીનામું હાલમાં કોણે આપી દીધું? તો FIH ના અધ્યક્ષ હતા નરેન્દ્ર બત્રા, એમણે રાજીનામું આપી દીધું. બરાબર. ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના પણ તેઓ અધ્યક્ષ હતા, ત્યાંથી પણ રાજીનામું આપી દીધું. અને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી, બરાબર, અહીંયા અધ્યક્ષ નહોતા પણ આ ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી છે એના સભ્ય હતા, સદસ્ય હતા, તો ત્યાંથી પણ એમણે રાજીનામું આપી દીધું. બરાબર. તો આ વ્યક્તિનું નામ છે નરેન્દ્ર બત્રા. ત્રણેય સ્થળોએથી રાજીનામું આપી દીધું. ઓપ્શન 2 આપણો આન્સર થશે. નરેન્દ્ર બત્રાએ આ ત્રણેય સંસ્થાઓ પરથી રાજીનામું આપી દીધું છે. તો પૂરું નામ પૂછી શકે. એક તો IOC નું પૂરું નામ શું થાય? ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી. તેની સ્થાપના 1894 થયેલી. મુખ્ય મથક એનું તમને જોવા મળશે સ્વિટ્ઝરલેન્ડના લોઝેનમાં. એવી જ રીતે FIH ઇન્ટરનેશનલ હોકી ફેડરેશન કહેવાય છે એને. તો એની સ્થાપના 7 જાન્યુઆરી 1924 ના રોજ થયેલી. ત્યાંથી પણ એમણે રાજીનામું આપી દીધું. ત્યાં તેઓ અધ્યક્ષ હતા. બરાબર. IOC માં સદસ્ય હતા, ત્યાંથી રાજીનામું આપ્યું. બરાબર. અને FIH ના અધ્યક્ષ હતા, તો ત્યાંથી પણ એમણે રાજીનામું આપી દીધું. 7 જાન્યુઆરી 1924 ના રોજ FIH ની સ્થાપના થયેલી. મુખ્ય મથક આમનું પણ તમને સ્વિટ્ઝરલેન્ડના લોઝેનમાં જોવા મળશે. હવે નરેન્દ્ર બત્રાએ રાજીનામું આપ્યું પછી FIH ના અત્યારે કાર્યકારી અધ્યક્ષ કોણ બન્યા છે? તો કાર્યકારી અધ્યક્ષ બન્યા છે ઇજિપ્તના સૈફ અહેમદ. સૈફ અહેમદ છે કાર્યકારી અધ્યક્ષ બન્યા છે. IOA ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન, એની સ્થાપનાની વાત કરું તો એ 1927 ના રોજ થયેલી હતી અને મુખ્ય મથક એમનું છે નવી દિલ્હીમાં. અત્યારે IOA ના ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના કાર્યકારી અધ્યક્ષ કોણ બન્યા? અનિલ ખન્ના. તો આ બધી જ માહિતી અગત્યની છે. એક એક પોઈન્ટ અગત્યના છે તમારી પરીક્ષા માટે. બધું જ તમારે યાદ રાખવાનું છે. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન છે. હાલમાં જ પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, એની શરૂઆત કયા વર્ષે થયેલી હતી? ચર્ચામાં રહેલી પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, તો એની શરૂઆત થઈ હતી 2010માં. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો આ યોજના છે એને હાલમાં આમ તો 5 વર્ષ પૂરા કર્યા છે, પણ એ લોન્ચ થઈ 2010માં. હવે 2010માં જે નામથી લોન્ચ થઈ હતી એ નામ છે ઇન્દિરા ગાંધી માતૃત્વ સહયોગ યોજના. ઇન્દિરા ગાંધી માતૃત્વ સહયોગ યોજના તરીકે અગાઉ ઓળખાતી હતી. આની શરૂઆત થઈ હતી 2010માં. બરાબર. પાછળથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ છે આનું નામ બદલી નાખ્યું, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના કરી નાખ્યું. ક્યારે કર્યું? તો કે 2017માં. તો 2017માં આનું નામ ચેન્જ કરવામાં આવેલું. તો 2017 થી ગણીએ તો અત્યારે આ યોજનાને 5 વર્ષ પૂરા કર્યા છે. તો એટલા માટે આ યોજના ચર્ચામાં હતી. શું છે આ યોજના? આ યોજના વિશે થોડુંક જાણીએ. પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, ગર્ભવતી મહિલાઓ છે એને 5,000 રૂપિયા આપવામાં આવે છે આ યોજના અંતર્ગત. બરાબર. સૌથી પહેલું આ કુલ 3 હપ્તે આપવામાં આવે. સૌથી પહેલો હપ્તો છે પ્રેગ્નન્સીની નોંધણી કરાવે એ સમય આપવામાં આવે છે, તો 1,000 રૂપિયાની રોકડ રકમ મળે છે. ત્યાર પછી બીજો હપ્તો ક્યારે મળે છે? પ્રેગ્નન્સીના 6 મહિના પૂરા થાય ત્યારે, 6 માસ પ્રેગ્નન્સીના પૂરા થાય ત્યારે 2,000 નો બીજો હપ્તો આવે છે. પહેલો 1,000 નો, બીજો 2,000 નો અને ત્રીજો પણ 2,000 નો. ત્રીજો હપ્તો ક્યારે બને? તો કે ડિલિવરીના 3.5 મહિના પછી. ડિલિવરી થઈ જાય એના 3.5 મહિના પછી ત્રીજો હપ્તો 2,000 નો મળે છે. તો આવી રીતે કુલ 3 હપ્તામાં 5,000 રૂપિયાની રકમ છે ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે. હાલમાં જ ભારતના નવા રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભારતના નવા રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટાયું છે? મારા ખ્યાલથી આનો આન્સર તમને ના આવડે એવું તો ના જ બને. બરાબર. તો દ્રૌપદી મુર્મુ છે. બરાબર. એ ભારતના નવા રાષ્ટ્રપતિ બની ગયા છે. હવે આ ન્યૂઝ કન્ફર્મ થઈ ગયા છે. ઓકે. તો ભારતના 15મા રાષ્ટ્રપતિ બન્યા છે દ્રૌપદી મુર્મુ. થોડાક એવા અગત્યના પોઈન્ટ હું તમારા માટે શોર્ટ આઉટ કરીને લાવ્યો છું કે કદાચ એમના વિશે અહીંથી કંઈક પૂછાય છે. એક તો કયા રાજ્યના છે દ્રૌપદી મુર્મુ એવું પૂછે, તો ઓડિશા રાજ્યના છે. બીજું એવું પૂછાય કે તેમણે કોને પરાજય આપેલો? તો આ તમે ઇમેજમાં જોવો છો, આ છે યશવંત સિન્હા. બરાબર. તો યશવંત સિન્હાને એમણે પરાજય આપ્યો છે. આમની પોલિટિકલ પાર્ટી કઈ? દ્રૌપદી મુર્મુની બીજેપી, ભારતીય જનતા પાર્ટી. બરાબર. અને એમણે પરાજય આપી દીધો યશવંત સિન્હાને. તો એવો પણ પ્રશ્ન પૂછાઈ જાય કે કોને પરાજય આપેલો? બરાબર. તો તમે
કદાચ ઓપ્શનમાં રામનાથ કોવિંદ જોઈને ભૂલથી એ માર્ક ના કરી દેતા એમની સામે કોણ ઉભ્યું હતું? યશવંત સિન્હા ઉભેલા હતા. બરાબર. દ્રૌપદી મુર્મુ છે ભારતના સૌથી પહેલા આદિજાતિ રાષ્ટ્રપતિ બન્યા છે અને ભારતના બીજા મહિલા રાષ્ટ્રપતિ છે. સૌથી પહેલા કોણ હતું? પ્રતિભા પાટીલ સૌથી પહેલા હતા. સૌથી પહેલા રાષ્ટ્રપતિ કોણ એવું પૂછે તો રાજેન્દ્ર પ્રસાદ. સૌથી પહેલા મહિલા રાષ્ટ્રપતિ પૂછે તો પ્રતિભા પાટીલ, પણ સૌથી પહેલા રાષ્ટ્રપતિ પૂછે તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ. આ બધી અગત્યની ઇન્ફોર્મેશન છે. પરીક્ષામાં નાની નાની મિસ્ટેકો અહીંથી થઈ જતી હોય, ખબર હોવા છતાં પણ ઘણી વખત આપણે મિસ્ટેક કરી દેતા હોઈએ છીએ. બીજું દ્રૌપદી મુર્મુ વિશે એટલું પૂછશે તમને કે કયા રાજ્યના રાજ્યપાલ રહી ચૂકેલા છે? તો દ્રૌપદી મુર્મુ છે ઝારખંડ રાજ્યના રાજ્યપાલ રહી ચૂકેલા છે ને પેલા ઝારખંડના સૌથી પહેલા રાજ્યપાલ હતા. ઓકે. અને એમને ઓડિશાની સરકારે નીલકંઠ એવોર્ડ પણ આપેલો હતો. તો આ બધા પોઈન્ટ છે અગત્યના છે પરીક્ષા માટે. આ સિવાય તમને એવું લાગતું હોય કે આ પોઈન્ટ દ્રૌપદી મુર્મુ વિશે છે અગત્યનો છે તો એ તમે કોમેન્ટમાં લખી શકો છો. બરાબર. તો આગળ વધશું અહીંથી હવે. નીતિ આયોગનો ઇન્ડિયા ઇનોવેશન ઇન્ડેક્સ 2021 એમાં કયા રાજ્યએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે? હાલમાં જ નીતિ આયોગે ઇન્ડિયા ઇનોવેશન ઇન્ડેક્સ જાહેર કર્યો છે અને આ ઇન્ડેક્સ છે બરાબર, એમાં કર્ણાટક રાજ્યએ પહેલું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. કુલ 3 કેટેગરીની અંદર છે બરાબર, આખું રેન્કિંગ ને ડિવિઝન આપેલું છે. મોટા રાજ્ય, નાના રાજ્યો અને પહાડી રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશ. બરાબર. મોટા રાજ્ય, નાના અને પહાડી અને કેન્દ્ર શાસિત પ્રદેશ, આવી રીતે કુલ 3 વિભાગની અંદર આખી કેટેગરી વહેંચાયેલી છે. હવે આ ઇન્ડિયા ઇનોવેશન ઇન્ડેક્સ છે બરાબર, તો એના 7 સ્તંભ છે. આ 7 સ્તંભમાંથી જીપીએસસી માં પૂછી શકે કે કયા સ્તંભનો સમાવેશ થાય, કયા સ્તંભનો સમાવેશ થતો નથી. તો એ માટે આ તમારે બધું યાદ રાખવું પડે. હ્યુમન કેપિટલ, ઇન્વેસ્ટમેન્ટ, નોલેજ વર્કર્સ, બિઝનેસ એન્વાયરમેન્ટ, સેફ્ટી એન્ડ લીગલ એન્વાયરમેન્ટ, નોલેજ આઉટપુટ અને નોલેજ ડિફ્યુઝન. આ કુલ એના 7 સ્તંભ છે. 7 સ્તંભ તમારે યાદ રાખવા પડે. જીપીએસસી વાળા યાદ રાખશે, બાકી બીજા કોઈને યાદ રાખવાની જરૂર નથી. બીજું, અહીંયા મેં ટોપ 3 સ્ટેટ આપેલા છે દરેક કેટેગરીના. તમારે જે લોકો તલાટી, જુનિયર ક્લાર્ક અને અન્ય પૂર્ણ સેવાની કોઈ પરીક્ષાની તૈયારી કરતા હોય તો માત્ર ખાલી તમારે શું યાદ રાખવાનું છે? માત્ર ને માત્ર જે ટોપ 1 સૌથી પહેલા સ્થાન ઉપર કયું છે એ જ યાદ રાખવાનું છે દરેક કેટેગરીની અંદર, જે લાલ કલરે આપેલું છે એ. પણ જો તમે જીપીએસસી ની તૈયારી કરો છો બરાબર, તો તમારે બધું જ યાદ રાખવાનું છે. તો મોટા રાજ્યમાં કર્ણાટક પહેલા ક્રમે છે, તેલંગાણા બીજા ક્રમે અને હરિયાણા ત્રીજા ક્રમે છે. નાના પહાડી રાજ્યોની વાત કરું તો એમાં મણિપુર પહેલા સ્થાને છે, ઉત્તરાખંડ બીજા સ્થાને અને મેઘાલય ત્રીજા સ્થાને છે. અને કેન્દ્ર શાસિત પ્રદેશોની વાત કરું તો ચંદીગઢ પહેલા સ્થાને, દિલ્હી બીજા સ્થાને અને અંડમાન નિકોબાર ત્રીજા સ્થાને. આ ટોપ 3 દરેક કેટેગરીની અંદર તમારે યાદ રાખવાના છે. વાત કરશું હવે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ હેપીનેસ ઉત્સવ કોણે ઉજવેલો? કયા રાજ્યની સરકારે હેપીનેસ ઉત્સવ ઉજવેલો? ઉજવેલો દિલ્હીની સરકારે. તો આન્સર આવશે દિલ્હી. પ્રધાનમંત્રી વયવંદના હાલમાં જ આ ચર્ચામાં રહેલી હતી. કેટલા વર્ષ હાલમાં પૂરા કર્યા છે? તો આ યોજનાએ પણ હાલમાં 5 વર્ષ પૂરા કરી લીધા છે. 21 જુલાઈ 2017 ના રોજ આ યોજના લોન્ચ થઈ હતી, પ્રધાનમંત્રી વયવંદના યોજના. શેખ મોહમ્મદ સબાહ અલ સાલેમ આ કયા દેશના નવા પ્રધાનમંત્રી બન્યા છે? આ બન્યા છે કુવૈતના નવા પ્રધાનમંત્રી. કુવૈતનું ચલણ છે દિનાર. આઈએસએસ શૂટિંગ વર્લ્ડ કપ 2022 પુરુષોની સ્કીટ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવનાર ખેલાડીનું નામ જણાવો. નામ છે એનું મેહરાજ અહમદ ખાન. તેમણે હાલમાં જ ગોલ્ડ મેળવેલો છે, ભારતને ગોલ્ડ અપાયેલો છે. આ સ્કીટ સ્પર્ધામાં ભારતે સૌથી પહેલો ગોલ્ડ હાંસલ કર્યો છે આટલા વર્ષોમાં. મારિયો દાર્ગી એમણે પોતાના પદ ઉપરથી રાજીનામું આપ્યું. કયા દેશના પ્રધાનમંત્રી હતા? મારિયો દાર્ગી ઇટલીના પ્રાઇમ મિનિસ્ટર હતા. હાલમાં એમણે રાજીનામું આપી દીધું. તો બસ 23 જુલાઈના કરંટ અફેરમાં આટલું રાખીએ. મળીએ આવતીકાલે 24મી જુલાઈના કરંટ અફેરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.